મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર શીખવાના છે કે આપણે ઓનલાઈન આવકના દાખલા માટે કેવી રીતે એપ્લાય કરી શકીએ ઘરે બેઠા। તો તેના માટે તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરી લેવાનું છે અને ત્યાં અહીંયાથી ડેસ્કટોપ સાઈડ ઓન કરી લેવાનું છે। તો આટલું કર્યા બાદ તમારે અહીંયા ગૂગલમાં સર્ચ કરવાનું છે ડિજિટલ ગુજરાત। તો આ વેબસાઇટ તમે ઓપન કરશો એટલે તમારે સામે આવી રીતના વેબસાઇટ ખુલી જશે। અહીંયા તમને બે ઓપ્શન મળશે રજિસ્ટર અને લોગિન। જો તમે નવા હો તો રજિસ્ટર પર ક્લિક કરી તમારા મોબાઈલ નંબર નામ વગેરે નાખી રજિસ્ટર કરી લેશો એટલે લોગિન આઈડી મળી જશે। ત્યારબાદ લોગિન પર ક્લિક કરી તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે ઓફિસ પર ક્લિક નથી રાખવાનું અથવા સ્કૂલ વાળું નથી રાખવાનું, તમારે ફક્ત સિટીઝન લોગિન છે તે રાખવાનું છે। ત્યારબાદ અહીંયાથી તમે ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબરથી લોગિન કરી શકશો। તો હું અત્યારે વિડીયોને સ્ટોપ કરી અને લોગિન કરી લઉં છું। તો મિત્રો લોગિન કર્યા બાદ તમારી સામે આવી રીતનું ખુલી જશે એપ્લિકેશન। તો અત્યારે મેં આમાં એક ઓલરેડી અરજી કરેલી છે રાશન કાર્ડમાં નામ એડ કરવા માટે। તો તમારે જો શીખવું હોય રાશન કાર્ડમાં નામ કેવી રીતે એડ કરવું તે શીખવું હોય તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો। જો વધારે પડતી કોમેન્ટ આવશે તો તેના પર પણ વિડીયો બનાવીશ। તો સૌપ્રથમ તો આપણે આજે આ વિડીયોની અંદર આવકનો દાખલો કેવી રીતે ઓનલાઈન કાઢવો તો શીખવાના છે। તો લોગિન કર્યા બાદ અહીંયા તમને ઓપ્શન મળશે રિક્વેસ્ટ અ ન્યૂ સર્વિસ। તો તેના પર ક્લિક કરવાનું છે। તેના પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા ઇન્કમ સર્ટિફિકેટ અને બે ઓપ્શન મળશે ઇન્કમ સર્ટિફિકેટ પંચાયત રૂરલ। તો અહીંયા જે આ પ્રથમ છે આવકનો દાખલો તે મામલતદારનો છે અને બીજો પંચાયત રૂરલ એટલે તમારે જે ગામનો ગ્રામ પંચાયતનો છે તે મળશે। તો આપણે મામલતદારનો ઓનલાઈન કઈ રીતે કઢાવવો તે શીખવાના છે। તો પ્રથમ ઉપર ક્લિક કરશું। તેના પર ક્લિક કર્યા બાદ અહીંયાથી તમારે લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે। ગુજરાતી કરી નાખીએ એટલે ગુજરાતીમાં જ ફોર્મ ભરવાનું રહી અને બધા ડોક્યુમેન્ટ તમારે જે અપલોડ કરવાના છે તે અહીંયા તમે જોઈ શકો છો રેસિડન્ટ પ્રૂફ એટેચમેન્ટ। તેમાં આ નીચે આપેલા છે તેમાંથી કોઈ એક નાખવાનું છે જેમ કે રાશન કાર્ડ, ઇલેક્ટ્રિસિટી બિલ, ટેલિફોન બિલ, ઇલેક્શન કાર્ડ, પાસપોર્ટ અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ। તમે આમાંથી કોઈ પણ એક અપલોડ કરી શકો રેસિડન્ટ પ્રૂફમાં। ત્યારબાદ આઈડેન્ટિટી પ્રૂફમાં આમાંથી કોઈ એક અપલોડ કરવાનું રહેશે જેમાં રાશન કાર્ડ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ રાશન કાર્ડ નથી ચૂંટણી કાર્ડ છે। ત્યારબાદ ડ્રાઇવિંગ લાઇસન્સ અને એમાં આધાર કાર્ડ પણ અપલોડ કરી શકો છો। એની ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ હેવિંગ સિટીઝન ફોટો તેમાં તમે આધાર કાર્ડ પણ અપલોડ કરી શકશો। ત્યારબાદ ઇન્કમ પ્રૂફ એની 1। તો આમાં બીજા જે ઉપરના ત્રણ છે એ તો મારા ખ્યાલ પ્રમાણે તમારી પાસે નહીં હોય, જો હોય તો વધારે સારું અને ન હોય તો જે લાસ્ટમાં ચોથું છે ડિક્લેર બિફોર તલાટી સર્વિસ રિલેટેડ। તો આ તમે તલાટી ગ્રામ પંચાયતમાંથી આવકનો દાખલો કઢવી અને તેનો ફોટો પાડી અને અપલોડ કરવાનો રહેશે। ત્યારબાદ પ્રૂફ નીડેડ ઇન સર્વિસ એટેચમેન્ટ। તો આમાંથી તમારી પાસે જે હોય તે અપલોડ કરવાના રહેશે રાશન કાર્ડ, ટેલિફોન બિલ, ઇલેક્ટ્રિસિટી બિલ અને એફિડેવિટ। આમાંથી જે પણ તમારી પાસે હોય તે અપલોડ કરી ત્યારબાદ આની ફીસ છે તે નોર્મલ 20 રૂપિયા રહેશે। 20 રૂપિયા પે કરશો તો તમારે જે આવકનો દાખલો છે તે મામલતદાર કચેરી જઈને લેવા જવું પડશે અને જો તમે 25 રૂપિયા અથવા 45 રૂપિયા પે કરશો તો તમારે ઘરે તમારા એડ્રેસ પર જે દાખલો છે તે આવી જશે। જો પાસ થઈ જશે તમારું ક્યાંય ભૂલ નહીં હોય ડોક્યુમેન્ટ અથવા ફોર્મ ભરવામાં તો તમારા ઘરે ડાયરેક્ટ આવી જશે જેમાં ટાઈમ લાગશે 20-25 દિવસનો ટાઈમ તો લાગી જ જશે। તો એ તમારા ડિપેન્ડ કરે મામલતદાર કચેરીના કામ ઉપર। ત્યારબાદ જો તમે એક તમારું જે આવકનો દાખલો કઢવી રહ્યા છો તે મંજૂર થાય તેની એક કોપી તમે તમારા ડિજિટલ લોકરમાં અપલોડ કરવા માંગતા હોય તો અહીંયાથી રાઈટ ક્લિક કરી આધાર કાર્ડ નંબર એન્ટર કરી કન્ટિન્યુ કરવાનું છે। ત્યારબાદ તમારું નામ વગેરે નોર્મલ ડિટેલ બધી ભરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને સબમિટ કરવાનું છે। ત્યારબાદ તમારે જે પૈસા કપાવવાના છે તે પેમેન્ટ કરવાનું છે। સક્સેસફુલ થઈ જાય એટલે તમારી અરજી મામલતદારમાં જતી રહેશે, ત્યાં ચેક થઈ જશે એટલે તમારું જો બધું ઓકે હશે તો તમારું જે ઇન્કમ સર્ટિફિકેટ આવકનો દાખલો છે તે તમને કાઢી આપવામાં આવશે। તો આવી રીતે તમે ઓનલાઈન ઘરે બેઠા આવકનો દાખલો કઢવી શકો છો। વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો।